ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું છું ડૉક્ટર કીર્તન ટંચાળી અને આજે તમારી સાથે વાત કરવા આવ્યો છું ખભાની ખૂબ સામાન્ય તકલીફ ફ્રોઝન શોલ્ડર વિશે. ફ્રોઝન શોલ્ડર કોને કહી શકાય? જ્યારે તમારા તકલીફવાળા ખભાની હલનચલન તમારા નોર્મલ ખભાની હલનચલનના 50% કરતાં પણ ઓછી થાય અથવા તો આવી રીતે સાઈડમાં તમે 90 ડિગ્રી સુધી પણ હાથ ઊંચો ના કરી શકો જાતે કે ટેકા સાથે, તો તમને ફ્રોઝન શોલ્ડર થયો છે એવું માની શકાય. ફ્રોઝન શોલ્ડરવાળા દર્દીઓમાં આ સાથે રાતના તકલીફવાળા ખભાના પડખે સૂવામાં તકલીફ તેમજ રાતના થતો અસહ્ય દુખાવો પણ ખૂબ જ કોમન લક્ષણોમાં જોવામાં આવે છે અને રોજબરોજની પ્રવૃત્તિ જેવી કે કપડાં પહેરવા, વાળ ઓળવા કે પુરુષોમાં પાછળના ખિસ્સામાંથી વોલેટ કાઢવામાં પણ ખૂબ જ દુખાવો થતો જોવામાં આવે છે. એક અંદાજા પ્રમાણે દર 100માંથી 2 વ્યક્તિને ફ્રોઝન શોલ્ડરની તકલીફ હોય છે અને આ તકલીફ 40થી 60 વર્ષની ઉંમરમાં તથા સ્ત્રીઓમાં પુરુષો કરતાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને જો તમને ડાયાબિટીસ, થાઇરોઇડ કે કોલેસ્ટ્રોલની કોઈ તકલીફ હોય તો ફ્રોઝન શોલ્ડર થવાની શક્યતા તમારી વધી જાય છે. અને જો તમને પહેલાં કોઈ એક ખભામાં ફ્રોઝન શોલ્ડર થયેલો છે તો 20થી 30% ચાન્સ છે કે તમને બીજા ખભામાં ફ્રોઝન શોલ્ડર ડેવલપ થઈ શકે. ફ્રોઝન શોલ્ડરને મિત્રો 2 અલગ કેટેગરીમાં ડિવાઈડ કરીને સમજવો ખૂબ જ જરૂરી છે. ફર્સ્ટ કેટેગરી છે સેકન્ડરી ફ્રોઝન શોલ્ડર, એટલે કે તમારા ખભાની કે શરીરની કોઈ અંદરની તકલીફના કારણે તમને ફ્રોઝન શોલ્ડર ડેવલપ થયો. આ પ્રકારના ફ્રોઝન શોલ્ડરમાં અંદરની તકલીફનું નિદાન કરી અને સારવાર કરવી ખૂબ જ જરૂરી હોય છે. તો જ ફ્રોઝન શોલ્ડર સંતોષકારક રીતે મટાડી શકાય છે. અને બીજા પ્રકારનું ફ્રોઝન શોલ્ડર છે પ્રાઇમરી કે ઇડિયોપેથિક ફ્રોઝન શોલ્ડર, કે જેમાં તમારા ખભા કે શરીરની અંદર કોઈ તકલીફ નથી તેમ છતાં પણ તમને ફ્રોઝન શોલ્ડર થયો છે અને એની સારવાર સેકન્ડરી ફ્રોઝન શોલ્ડર કરતાં અલગ છે. સેકન્ડરી ફ્રોઝન શોલ્ડર થયો છે એવું કઈ રીતે ખબર પડે? તો મૂળ સેકન્ડરી ફ્રોઝન શોલ્ડર થવાનું સૌથી કોમન રીઝન છે તમારા ખભાના અંદરના સ્નાયુમાં ઈજા થવી. ખભાના અંદરના સ્નાયુની ઈજા મુખ્યત્વે 2 પ્રકારે થઈ શકે છે. એક તો ક્યારે પણ તમે હાથના બળે પડી ગયા હો કે જેથી ખભામાં ઝટકો આવ્યો હોય ત્યારે તમારો ખભાનો સ્નાયુ ફાટી જઈ શકે છે. અને બીજું કે તમે ઉંમર સાથે જેમ જેમ તમારો સ્નાયુ ઘસાયો હોય અને જો તમે ફ્રિકવન્ટલી માથાની ઉપર હાથ લઈ જવાનું કામ કરતા હો તો ધીમે ધીમે એ સ્નાયુ ઘસાઈ અને ફાટી જાય છે. પણ આ પ્રકારના ફ્રોઝન શોલ્ડરમાં પ્રાઇમરી પ્રેઝન્ટેશન ફ્રોઝન શોલ્ડર જેવું હોય છે, પણ ધીમે ધીમે એમાં વોર્નિંગ સાઇન ડેવલપ થાય છે, જેવી કે તમારે હાથ ઊંચો કરવામાં નબળાઈ આવે અથવા તો હાથ બહારની તરફ ફેરવવામાં નબળાઈ આવે. તમે આ મુવમેન્ટ જાતે નથી કરી શકતા, પણ જો તમે બીજા હાથનો ટેકો આપો અથવા અન્ય કોઈ વ્યક્તિ તમને ટેકો આપે તો તમારી આ મુવમેન્ટ જો થઈ શકતી હોય તો આ એક વોર્નિંગ સાઇન છે અને તાત્કાલિક ધોરણે ડૉક્ટરને બતાવી અને ખભાના સ્નાયુની સારવાર કરાવવી જરૂરી બને છે. તો જ ખભાની બીજી તકલીફોનું સોલ્યુશન આવી શકે છે. આ ઉપરાંત ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ તથા થાઇરોઇડની બીમારી માટે બ્લડના ઇન્વેસ્ટિગેશન કરાવવા પણ ખૂબ જ જરૂરી હોય છે. અને જો કોઈ એવા દર્દી છે કે જેમને લાંબો સમય પથારીવશ રહેવાનું છે કે જેમાં ખભાની હલનચલન ઓછી થવાની છે, જેમ કે સ્ટ્રોક, તો એવા દર્દીઓમાં પણ હલનચલન ઓછી થવાના કારણે ફ્રોઝન શોલ્ડર થઈ શકતો હોય છે. આટલી બીમારીનું નિદાન કરીને જો ફ્રોઝન શોલ્ડર પકડાય છે તો એની સારવાર કમ્પ્લીટલી અલગ છે. જો તમને આમાંથી કોઈ પણ બીમારી નથી અને તમને પ્રાઇમરી એટલે કે કોઈ કારણ વગર ફ્રોઝન શોલ્ડર થયો છે તો એની સાયકલને સમજવી ખૂબ જ જરૂરી છે. પ્રાઇમરી ફ્રોઝન શોલ્ડરની શરૂઆત ખભાના દુખાવાથી થતી હોય છે. એક વખત ખભાનો દુખાવો શરૂ થાય એટલે તમે ખભાની મૂવમેન્ટ ધીમે ધીમે ઓછી કરો છો અને ખભાની મૂવમેન્ટ ઓછી થાય એટલે અંદર જે ખભાની જામવાની પ્રક્રિયા છે ફ્રોઝન શોલ્ડરની, એ ધીમે ધીમે એડવાન્સ થાય છે અને ફ્રોઝન શોલ્ડર જેમ એડવાન્સ થાય એટલે તમારો દુખાવો પાછો ઓર વધે છે અને તમે અલ્ટિમેટલી ફ્રોઝન શોલ્ડરના ફ્રીઝિંગ, ફ્રોઝન અને થોઇંગ સ્ટેજમાંથી પસાર થાઓ છો. આ સ્ટેજમાં કોઈ પણ જેટલું પણ તમે ડિલે કરશો ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટમાં, એટલો જ તમારો રિકવરી પીરિયડ બહુ જ લાંબો ચાલે છે. અને ઘણી વખત અમુક દર્દીઓ જે બહુ જ મોડા આવે છે એ લોકોમાં એવું જોવા મળે છે કે એમના ખભાની 100% મૂવમેન્ટ લાવવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે અને ક્યારેક પાછી આવી શકતી પણ નથી હોતી જો તમે 6-8 મહિનાથી પણ વધારે મોડું કરો છો આના નિદાનમાં. એટલે જ આ સાયકલ જે તમને સમજાય એ બ્રેક કરવી ખૂબ જ આવશ્યક છે. એટલે કોઈપણ પ્રકારના પ્રાઇમરી ફ્રોઝન શોલ્ડરની ટ્રીટમેન્ટના મુખ્ય 2 ગોલ હોય છે. એક તો તમારા દુખાવામાં રાહત કરી આપવી અને બીજું કે ધીમે ધીમે તમારા ખભાની હલનચલન શરૂ કરવી. એટલે આ માટે દુખાવામાં રાહત માટે સપોર્ટિવ મેજર્સ જેવા કે તમારે આઈસ પેક મૂકવાનો કે કસરત કરતાં પહેલાં ગરમ શેક કરવાનો, એના ઉપરાંત સોજો ઓછો કરવાની તથા દુખાવા માટેની દવાઓ આપવામાં આવે છે. અને મોટાભાગના દર્દીઓને એક વખત આનાથી દુખાવો ઓછો થઈ જાય પછી તેમને નિયમિત રૂપે કસરત કરવાની સલાહ હોય છે અમારી. અમુક દર્દીઓ કે જેને દવાથી દુખાવામાં ફરક નથી પડતો એવા દર્દીઓને ખભાની અંદર ઇન્જેક્શન આપવામાં આવે છે અને એમનો દુખાવો ઓછો કરી અને ધીમે ધીમે એમની કસરત શરૂ કરાવડાવવામાં આવે છે. લગભગ જો તમે પ્રોપર સ્ટેજ પર ડાયગ્નોસ કરાવી લો છો તો 1 થી 3 મહિનાની અંદર તમારો ફ્રોઝન શોલ્ડર મટવા આવે છે. જો તમારી તકલીફ 3 મહિના કરતાં વધારે લાંબી ચાલે, 3 થી 6 મહિના જેવી તકલીફ ચાલે,
તો પછી પણ તમારે ગભરાવાની જરૂર નથી. તો પછી દૂરબીન વડે એક નાનું ઓપરેશન કરી અને તમારી ખભાની જે જામેલી કેપ્સ્યુલ છે એને છૂટી કરવામાં આવે છે અને તમારા ફ્રોઝન શોલ્ડરની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. ખાસ આ સારવાર તમારા સેકન્ડરી ફ્રોઝન શોલ્ડરની સારવાર કરતાં ખૂબ જ અલગ છે, કારણ કે સેકન્ડરી ફ્રોઝન શોલ્ડરમાં આ પ્રકારની ખભાની કસરતો કરવાથી દુખાવો વધી જાય છે તથા સ્નાયુની ફાટ વધે છે. એટલે જ્યાં સુધી તમારા ફ્રોઝન શોલ્ડરનું કારણ ચોક્કસ ના થાય ત્યાં સુધી આ પ્રકારની કસરતો કરીને તકલીફ વધારવી હિતાવહ હોતી નથી. હવે આપણે આવીએ છીએ આ વિડીયોના લાસ્ટ પાર્ટમાં કે જેમાં તમને ફ્રોઝન શોલ્ડર માટેનું બેઝિક એક્સરસાઇઝનો ઓવરવ્યૂ આપીશ. ફ્રોઝન શોલ્ડર માટે આમ તો બહુ જ અલગ અલગ પ્રકારની એક્સરસાઇઝ ડિસ્ક્રાઇબ છે, પણ 4 કોમનલી થતી એક્સરસાઇઝ છે. એમાંની ફર્સ્ટ એક્સરસાઇઝ છે પેન્ડ્યુલમ એક્સરસાઇઝ. એટલે કે તમારે નોર્મલ ખભાના ટેકા ઉપર શરીર થોડું ઝુકાઈ અને જે તકલીફવાળો ખભો છે એને ધીમે ધીમે લોલકની જેમ પેન્ડ્યુલમની જેમ ફરતો કરી દેવો. એને ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ અને આગળ તથા સાઇડવેઝ મૂવમેન્ટ કરી અને એકદમ ફ્રીલી છૂટો ફરતો કરવાની કસરત હોય છે. બીજી કસરત છે તમારો હાથ આગળ આવી રીતે ઊંચો કરવો અને ત્રીજી છે તમારો હાથ આવી રીતે બહાર તરફ લઈ જવો. આ બંને કસરતમાં શરૂઆતમાં લાકડી કે વિલણ જેવી વસ્તુના સહારે આપણે કરતા હોઈએ છીએ અથવા તો દિવાલના ટેકે કરાવતા હોઈએ છીએ અને ધીમે ધીમે દર્દી આ કસરત જાતે પણ કરી શકે છે. અને ચોથી કસરત જે આવે છે એ છે પોસ્ટિરિયર કેપ્સ્યુલર સ્ટ્રેચિંગ. એટલે કે તમારા ખભાની પાછળની કેપ્સ્યુલ સ્ટ્રેચ કરવા માટે હાથ આવી રીતે શરીરની આગળના ભાગમાં ઊંચો કરી શરીરની સામે ક્રોસ કરાવી બીજા હાથથી કોણીના ભાગેથી આવી રીતે દબાવવાનો હોય છે, જેથી તમારી પાછળની ખભાની કેપ્સ્યુલ ખેંચાય અને ધીમે ધીમે તમારો ખભો છૂટો પડે. આ સાથેની ડિટેલ થોડી ઘણી ડિસ્ક્રિપ્શન આ ફિઝિયોથેરાપીની નીચે આપેલી લિંકમાં છે અને તમે એ લિંક જોઈને પણ જાતે આ કસરતો ઘરે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ સાથે આજનો ફ્રોઝન શોલ્ડર પરનો વિડીયો સમાપ્ત કરું છું. મને આશા છે કે તમને આ વિડીયોથી તમારી ફ્રોઝન શોલ્ડરની માહિતીમાં ઉમેરો થયો હશે અને તમારા ઘણા બધા કન્ફ્યુઝન ક્લિયર થયા હશે. એમ છતાં પણ જો તમને કંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે આ પ્લેટફોર્મ અથવા તો અમે અત્યારે જે નીચે ડિસ્ક્રાઇબ કરી રહ્યા છીએ પ્લેટફોર્મ પર અમારો કોન્ટેક્ટ કરી શકો છો. થેન્ક યુ.